ભારતમાં વિવિધ રાજ્યમાં અમૃત સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવેલા 508 રેલવે સ્ટેશનો પર વિડીયો કોન્ફરન્સ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં હિંમતનગર રેલવે સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન અંતર્ગત 43 કરોડના ખર્ચે તબક્કાવાર વિધિવત સુવિધાઓ ઉભી કરવામાં આવશે. અમૃત ભારત સ્ટેશનમાં સાબરકાંઠાના હિંમતનગર રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યાં 43 કરોડના ખર્ચે આ સ્ટેશનને અપગ્રેડ કરવામાં આવશે અને આધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આગામી દિવસમાં 508 રેલવે સ્ટેશનોનું અપગ્રેડ કરવાનું કામ શરૂ થશે અને આધુનિક સુવિધાઓ સાથેનું નવું રેલવે સ્ટેશન બનશે, જ્યાં વિસ્તારની સંસ્કૃતિનું ઝાંખીઓ ઉપરાંત વિવિધ સગવડો ઊભી કરવામાં આવશે. તો આગામી સમયમાં તમામ ટ્રેનો ઇલેક્ટ્રિક લાઇનો પર દોડશે. આઝાદીના 75 વર્ષ પૂર્ણ થવાને લઈને આઝાદી કા અમૃત મહોત્સવમાં ભારતને જોડવાનું કામ સ્ટેશનો દ્વારા કરવામાં આવશે. હિંમતનગર રેલવે સ્ટેશન પર યોજાયેલ અમૃત ભારત સ્ટેશનનો ઈ ખાતમુહૂર્ત માટે બનાવેલ તકતીઓ સંસ્કૃત, હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી એમ 4 ભાષામાં બનાવવામાં આવી હતી, જેને લઈને 75 વર્ષના આઝાદી કા અમૃત મહોત્સવની વૈદિક સંસ્કૃતિ પણ જોવા મળી હતી. બાળકો માટે રમત ગમત વિભાગ, ફૂડ કોર્નર, ફૂટ ઓવર બ્રિજ, એક્સિલેટર, સીડી સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ સ્ટેશનની કામગીરી 2 તબક્કામાં પૂર્ણ થશે. આ પ્રસંગે સાબરકાંઠા અરવલ્લી સંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીલ રાવલ, JDSTV, સાબરકાંઠા. જીલ રાવલ, JDSTV, સાબરકાંઠા. દેશના વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈએ 508 રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કરી વિશ્વ રેકોર્ડ નોંધાવી અને વિશ્વને બતાવ્યું છે કે ભારત પ્રગતિ કરી રહ્યું છે, ભારત આગળ વધ્યું છે. લોકલ વોર ફોર જે વાત કરી છે એના લીધે જે સિટીનો મૂળ ગ્રાફ હોય અથવા જે સિટી પ્રખ્યાત હોય એના સાથે જોડી અને વિશ્વને બતાવ્યું છે કે ભારત પ્રગતિ કરી રહ્યું છે. રેલવેની બાબતનો વાત કરીએ તો ભૂતકાળમાં જે પરિસ્થિતિ આજે ખરેખર પૂર્ણ સુવિધા સાથે આપણે આગળ આવી રહ્યા છે. નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે રેલવે નહીં બધા જ ક્ષેત્રે આગળ વધી રહ્યું છે ભારત. અથાસ્તુ. આજે જયારે હિંમતનગરમાં 43 કરોડના ખર્ચે આધુનિકરણ થઈ રહ્યું છે, વીજળીકરણ પણ થશે, જેટલી સુવિધાઓ છે બધી જ થશે. આપને એસટીની પણ જવાની સુવિધા પૂરી પાડવાના છે, રસ્તા સાથે એક પણ કમી ન રહે એવી ચોક્કસ ખાતરી રાખવામાં આવી છે. વધારાનું કંઈ રહી જતું હશે તો ડીએમએ અને બધાને કહ્યું છે કે જરૂર આપણે એમાં બીજા તબક્કામાં ઉમેરી શકીએ. એક વર્ષમાં પૂર્ણ થશે શક્યતા છે, પણ થોડું લંબાય તો જુદી વાત, પણ બીજા તબક્કામાં આપણે પૂર્ણ કરીશું.